હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજના વિડીયોમાં આપણે ધોરણ 7 ઇંગ્લિશ સેમેસ્ટર 2 તેનું યુનિટ 2 સ્ટેપ બાય સ્ટેપ તેનું ટેક્સ્ટ બુકની અંદર એક્ટિવિટી 8 અને એક્ટિવિટી 9નું સોલ્યુશન જોઈશું. ઓકે, લેટ્સ સ્ટાર્ટ એક્ટિવિટી 8. એક્ટિવિટી 8 એ છે મેગા રાઈડ. બરાબર, મેગા એટલે આમ તો મોટું ભવ્ય થાય. મેગા એટલે ભવ્ય મોટું, રાઈડ એટલે સવારી એટલે ભવ્ય સવારી. જોઈએ, ગુજરાત ઇઝ પ્રોગ્રેસિવ સ્ટેટ. પ્રોગ્રેસિવ એટલે પ્રગતિશીલ. ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય છે. અહેમદાબાદ ઇઝ ધ લાર્જેસ્ટ સિટી એન્ડ સેન્ટર ઓફ બિઝનેસ ઇન ગુજરાત. તો અમદાવાદ છે એ સૌથી મોટું શહેર અને બિઝનેસનું કેન્દ્ર છે ગુજરાતમાં. ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત. ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. અબાઉટ 50,000 people every day travel between these two capitals, old and new. આશરે 50,000 લોકો દરરોજ જૂની અને નવી રાજધાની વચ્ચે ટ્રાવેલ એટલે મુસાફરી કરે છે. તો અત્યારે ગુજરાતની રાજધાની આપણે ગાંધીનગર છે, પહેલાં અમદાવાદ હતી. ઓકે, સો વી નીડ એટલે જરૂર, અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી. આથી આપણે વાહન વ્યવહારની સારી સગવડની જરૂર છે. The government of Gujarat plans for a new railway project. ગુજરાત સરકારે એક નવા રેલવે પ્રોજેક્ટ માટેનું આયોજન કર્યું છે. The government started a 2,000 crores company for that project. તો આ પ્રોજેક્ટ માટે સરકારે 2,000 કરોડની કંપની શરૂ કરી છે. The name of the company is મેગા. આ કંપનીનું નામ છે મેગા. મેગાનું ફૂલ ફોર્મ છે મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અહેમદાબાદ. અત્યારે તો ચાલુ પણ થઈ ગઈ છે. ઓકે, ધ કોસ્ટ ફોર ધીસ પ્રોજેક્ટ ઇઝ અબાઉટ ₹1,200 crores. તો આ પ્રોજેક્ટનો ખર્ચ 1,200 કરોડ રૂપિયા થશે. આગળ જોઈએ. The metro rail project has 2 phases. તો આ મેટ્રો રેલ પ્રોજેક્ટને 2 તબક્કા છે. ફેઝ એટલે તબક્કા. ઇન ધ ફર્સ્ટ ફેઝ, પહેલા તબક્કામાં, there will be 3 lines. 3 લાઈન હશે પહેલા તબક્કામાં. નોર્થ સાઉથ કોરિડોર. નોર્થ એટલે ઉત્તર, સાઉથ એટલે દક્ષિણ. તો ઉત્તર દક્ષિણ માર્ગ. ઈસ્ટ વેસ્ટ. ઈસ્ટ એટલે પૂર્વ, વેસ્ટ એટલે પશ્ચિમ. તો ઈસ્ટ વેસ્ટ એટલે પૂર્વ પશ્ચિમ માર્ગ. એન્ડ અંડરગ્રાઉન્ડ કોરિડોર. અંડરગ્રાઉન્ડ એટલે ભૂગર્ભ, જમીનની નીચે જે હોય એ, અને ભૂગર્ભ માર્ગ. ટોટલ લેન્થ ઓફ ઓલ ધ 3 લાઇન્સ વિલ બી 76 કિલોમીટર. 3 માર્ગની કુલ લંબાઈ 76 કિલોમીટર હશે. ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ આશ્રમ રોડ ટુ ગાંધીનગર. નોર્થ સાઉથ માર્ગ આશ્રમ રોડ અને ગાંધીનગરને જોડશે. This corridor will be 32.65 meters long. આ માર્ગ 32.65 કિલોમીટર લાંબો હશે. It will start from APMC વાસના on National Highway 8A. તે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 8A પર APMC વાસણાથી શરૂ થશે. It will pass through વાસના, પાલડી, વિયાસ હોસ્પિટલ એન્ડ ટાઉન હોલ. તે ક્યાંથી પસાર થશે? થ્રુ એટલે પસાર થવું, દ્વારા. વાસના, પાલડી, વિયસ હોસ્પિટલ અને ટાઉન હોલથી પસાર થશે. ધીસ લાઇન વિલ ક્રોસ ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટ ઇન્કમટેક્સ જંકશન. આ માર્ગ ઈસ્ટ વેસ્ટ માર્ગને ઇન્કમટેક્સ જંકશનને ક્રોસ કરશે. ઇટ વિલ ટર્ન અ લિટલ લેફ્ટ નિયર કોબા સર્કલ. તે કોબા સર્કલ પાસેથી ડાબી તરફ થોડું વળશે. એન્ડ વિલ રન ટોવર્ડ્સ ગાંધીનગર. અને પછી ગાંધીનગર તરફ જશે. ધેર આર 2 મોર જંકશન્સ ઓન ધીસ લાઇન. આ લાઇન ઉપર બીજા 2 વધારે સ્ટેશન હશે, જંકશન હશે.
Infocity and Gift City. There will be 31 stations on this corridor. આ માર્ગ પર 31 સ્ટેશનો હશે. Now let us go on the east-west corridor. હવે આપણે east-west માર્ગ પર જઈએ. It will start from કાલુપુર. તે કાલુપુરથી શરૂ થશે. It will run through the main areas of અહેમદાબાદ. તે અમદાવાદના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થશે. Then the line will turn south towards IT circle. પછી આ લાઈન IT સર્કલ પાસેથી દક્ષિણ તરફ જશે. It will go towards commerce crossing. તે કોમર્સ ક્રોસિંગ તરફ જશે. થલતેજ ક્રોસિંગ will be the last station of this route. આ માર્ગનું છેલ્લું સ્ટેશન થલતેજ ક્રોસિંગ હશે. It will be the terminus on east to west corridor. તે ઈસ્ટ વેસ્ટ માર્ગનું ટર્મિનસ એટલે છેલ્લું સ્ટેશન બનશે. Total length of this line will be 10.90 kilometers. તો આ માર્ગની લંબાઈ કુલ કેટલી હશે? 10.90 કિલોમીટર. It will connect the eastern and western અમદાવાદ. તે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડશે. Most of the metro route will be on pillars and overbridges. મોટાભાગનો જે મેટ્રોનો માર્ગ હશે તે મોટા થાંભલા અને પુલો પર હશે. પિલર્સ એટલે થાંભલા, બ્રિજ એટલે પુલ. This will be called elevated route. આને elevated route તરીકે ઓળખાશે. The travelers એટલે મુસાફરો. Travelers will enjoy the beautiful scenes in the town. મુસાફરો શહેરના સુંદર દ્રશ્યોનો આનંદ લઈ શકશે. It will be a lovely view to see metro trains running on elevated tracks. તો મેટ્રો ટ્રેનને એલિવેટેડ ટ્રેક્સ એટલે ઊંચા બાંધેલા માર્ગો પર દોડતી જોવી એક સુંદર નજારો હશે. આગળ You will be able to travel without tickets in this metro train. તમે મેટ્રો ટ્રેનમાં ટિકિટ વગર મુસાફરી કરી શકશો. You can use સ્માર્ટ કાર્ડ ફેસિલિટી. તમે સ્માર્ટ કાર્ડ જે સગવડ છે તેનો ઉપયોગ કરી શકશો. You can enter a station with your smart card. તમારે સ્માર્ટ કાર્ડ સાથે સ્ટેશનમાં પ્રવેશ કરવો પડશે. You swipe the smart card at your exit station. તમે બહાર નીકળવાના સ્ટેશન એટલે કે જ્યાં તમારે નીકળવાનું છે, ઉતરવાનું છે, એ સ્ટેશને તમારું સ્માર્ટ કાર્ડ સ્વાઇપ કરવાનું રહેશે. The system will automatically count the travel charge. જે સિસ્ટમ છે તમારો જે ખર્ચો થયો છે ટ્રેનનો એની જાતે જ કટ કરી લેશે કાર્ડમાંથી. The train will run without drivers. આ બધી ટ્રેન ડ્રાઈવર્સ વગર ચાલશે. But you need not worry. વરી એટલે ચિંતા. તમારે ચિંતા કરવાની જરૂર નથી. Technology will take care of your safety. ટેકનોલોજી તમારી સલામતીનું ધ્યાન રાખશે. CBTCનું ફૂલ ફોર્મ છે કમ્યુનિકેશન્સ બેઝડ ટ્રેન કંટ્રોલ. સિગ્નલિંગ ટેકનોલોજી વિલ મેક યોર ટ્રાવેલ સેફ. તો આ જે ટેકનોલોજી છે તમારી મુસાફરીને સલામત બનાવશે. ઓલ ધ મેટ્રો કાર્સ વિલ બી એર કન્ડિશન. બધી જ મેટ્રો કાર વાતાનુકૂલિત હશે, એસી વાળી. ધ ટ્રેન વિલ ટ્રાવેલ એટ ધ મેક્સિમમ સ્પીડ ઓફ 110 કિલોમીટર પર અવર. ટ્રેન કલાકમાં વધુમાં વધુ 110 કિલોમીટરની ઝડપથી દોડશે. રેડી ફોર ધ રાઇડ. તો સવારી માટે તૈયાર થઈ જાઓ. એટલે સવારી માટે તૈયાર છો એમ પૂછે છે. હવે બી જોઈએ. Put a cross on the wrong options and make the statement true. અહીંયા જે ખોટો વિકલ્પ છે એને આપણે કટ કરવાનું છે અને સાચું વાક્ય બનાવવાનું છે. તો છે ઈસ્ટ વેસ્ટ એક ઓપ્શન છે અને નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ 2 પાર્ટ્સ ઓફ અમદાવાદ. તો અમદાવાદના બે પાર્ટને કોણ કનેક્ટ કરશે? તો ઈસ્ટ વેસ્ટ આવશે. તો નોર્થ સાઉથ પર આપણે શું કરીશું? ક્રોસ કરીશું. ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ ટિકિટ કે સ્માર્ટ કાર્ડ.
તો શેનાથી જઈ શકશે? સ્માર્ટ કારથી. તો ટિકિટ ઉપર શું કરીશું આપણે? કટ કરીશું. મોસ્ટ ઓફ ધ મેટ્રો ટ્રેન્સ વિલ રન ઓન અંડરગ્રાઉન્ડ છે કે એલિવેટેડ રૂટ છે? તો એલિવેટેડ રૂટ ઉપર દોડશે. તો અંડરગ્રાઉન્ડ ઉપર આપણે શું કરીશું? કટ કરશું. ધ મેગા ટ્રેન્સ વિલ રન વિથ કે વિધાઉટ ડ્રાઈવર્સ? તો વિધાઉટ ડ્રાઈવર્સ છે. તો વિથ ઉપર આપણે કટ કરીશું. આગળ, ધ ટર્મિનસ ઓફ ઈસ્ટ વેસ્ટ કોરિડોર વિલ બી થલતેજ ક્રોસિંગ કે કાલુપુર? છેલ્લું સ્ટેશન કયું છે? તો થલતેજ ક્રોસિંગ છે. તો કાલુપુર ઉપર આપણે શું કરીશું? કટ કરીશું. આગળ જોઈએ, સી છે આન્સર ધ ક્વેશ્ચન્સ. નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. ફર્સ્ટ ક્વેશ્ચન છે હાઉ મેની લાઇન્સ વિલ બી ઇન ધ ફર્સ્ટ ફેઝ ઓફ મેગા? નેમ ધેમ. તો આપણે આ પ્રશ્નો અહીંયા લખેલા છે, મેં તેમાંથી જોઈ લઈએ. તો આન્સર છે there will be 3 lines in the first phase of mega. They are north south corridor, east west corridor and underground corridor. Second question છે which line will connect the eastern and western Ahmedabad? Answer east west corridor will connect the eastern and western Ahmedabad. Third, what will be the total distance between Kalupur and Thaltej crossing? Answer the total distance between Kalupur and Thaltej crossing will be 10.90 kilometers. 4, what does it mean by elevated route? Elevated route નો મતલબ શું થાય? તો આન્સર elevated route means the metro track on pillars and bridges. Fifth question છે write 3 specialities of mega trains. તો 3 speciality છે you can travel without tickets on mega train, you swipe your smart card at exit station, the trains will run without drivers and all the metro cars will be air conditioned. ઓકે, તો આ હતા ક્વેશ્ચન્સ, એના આન્સર. હવે આગળ જોઈએ એક્ટિવિટી 9. એક્ટિવિટી 9 છે વર્ક ઇન ગ્રુપ્સ ઓફ 4, પ્લાન અ વન ડે ટ્રીપ વિથ લો કોસ્ટ એન્ડ લોટ્સ ઓફ ફન. એટલે ગ્રુપમાં કરવાનું છે કાર્ય 4 જણના. એક વન ડે ટ્રીપ તમારે સૌથી ઓછા ખર્ચે પ્લાન કરવાની છે. સિલેક્ટ એન ઓપ્શન ફોર ઇચ ક્વેશ્ચન. હવે અહીંયા તમે ગમે તે જવાબ લખી શકો, બરાબર. તમે જે પ્રમાણેની ટ્રીપ પ્લાન કરો એ પ્રમાણેનો તમારો આન્સર આવી શકે. તો પહેલું છે વેર વિલ યુ ગો? તો જો મારા મુજબ હોય તો હું જાઉં ફાર્મ ઉપર, એટલે હું લખીશ નિયર બાય ફાર્મ, આપણી મરજી મુજબ. ઓકે, પછી હાઉ વિલ યુ ગો? હવે ફાર્મ પર તમે કેમ ના જશો? તો ફાર્મ ઉપર જવું હોય તો આપણે સાયકલથી જઈ શકીએ, તો ઓન ધ બાઇસિકલ. બીજું વોટ વિલ યુ કેરી? હવે તમે ફાર્મ પર જાઓ છો તો ત્યાં તમે કંઈક બનાવશો, તો રો મટીરિયલ ફોર કુકિંગ બી ત્યાં આગળ લઈ જવાય. ઓકે, બધા ખેતરમાં જઈને બનાવીને ખાય છે, આપણી મરજી. ફ્રૂટ્સ બી લખાય અહીંયા, આપણે આ લખીશું રો મટીરિયલ ફોર કુકિંગ, રસોઈનો કાચો સામાન. વોટ વિલ યુ ડુ ધેર? તમે ત્યાં શું કરશો? તો આપણે લખીશું કે વી વિલ કુક ધેર. ત્યારબાદ આપણે લખી શકીએ કે વી પ્લે હાઇડ એન્ડ સીક. બરાબર. વી એન્જોય ધેર. વી વિલ એન્જોય ધેર. ઓકે, અહીંયા વિલ રહી ગયું છે, વી વિલ, અને અહીંયા પણ વિલ રહી ગયું છે, વી વિલ કુક ધેર, વી વિલ પ્લે હાઇડ એન્ડ સીક એન્ડ વી વિલ એન્જોય ધેર. વોટ વિલ બી ધ કોસ્ટ ઓફ યોર ટ્રીપ? તમારા ટ્રીપનો ખર્ચો શું થશે? તો ટિકિટ્સ ફ્રોમ માય સિટી ટાઉન. તો જો ફાર્મની કોઈ ટિકિટ ન, એટલે આપણે 0 લખીશું. ફૂડ આઇટમ્સ ઓન ધ વે, તમે રસ્તે જતાં કંઈ ખાધું હોય તો લખવાનું. ધારો કે આપણે કોઈ બી 20 રૂપીસની પાણીપુરી ખાધી હોય શાયદ. લંચ, તો લંચનું તમારે બધું વસ્તુ લઈ ગયા એના તમારે
100 રૂપીસ થયા હોય. સાઇટ સીઈંગ ટિકિટ્સ, તો ફાર્મમાં કોઈ સાઇટ સીઈંગ ના હોય, શોપિંગ પણ ના હોય, ઓટો ફેર્સ પણ ના હોય, કેમ કે તમે ગયા છો બાઇસિકલ પર. મિસેલેનિયસ એક્સપેન્સીસ એટલે કોઈ બીજા ખર્ચા હોય તો એ ધારો કે થયા છે તમારે 40 રૂપીસ. તમે અહીંયા કંઈ પણ લખી શકો. ઓકે, તો આપણે એનું ટોટલ કરી દઈએ. તો આપણો આ ટ્રીપ કેટલાની પડે આપણને? 160 રૂપીસની પડે. 160 રૂપીસની. ઓકે, 160 રૂપીસની પડે. ઓકે, થેન્ક યુ.